Good morning, students. Welcome to the subject of elective business management, under which we are dealing with the subject of production management. Right? We are in the last phase of unit number 1, that is operations management and production design. Right? This unit I have divided into 3 parts, as I have been discussing and telling in all the video lectures, that we have divided this into production management to understand production in its basic sense. Then comes up the operations management, and at last it is the the production design that we are seeing it right now. બરાબર. તો આખા યુનિટને મેં 3 ભાગમાં ડિવાઈડ કરેલું છે. પ્રોડક્શન મેનેજમેન્ટ, જે પ્રીવિયસ લેક્ચર્સમાં વી હેવ ઓલરેડી ડિસ્કસ્ડ, ઓપરેશન્સ મેનેજમેન્ટ પણ ડિસ્કસ થઈ ગયું છે, અને પ્રોડક્ટ ડિઝાઇન અથવા તો પ્રોડક્શન ડિઝાઇન જે છે એ પણ ટોપિક છે દેટ વી હેવ ડિસ્કસ્ડ ઇન ધ પ્રીવિયસ લેક્ચર, વેરીન વી હેવ ટેકન અપ વિથ ધ ઇન્ટ્રોડક્શન, ઓબ્જેક્ટિવ્સ એન્ડ ઇમ્પોર્ટન્સ. આજે 4th અને 5th ટોપિક જે આ પર્ટિક્યુલર સેક્શનના કન્સેપ્ટના છે, દેટ વી વિલ બી સીઈંગ ઇટ. ફર્સ્ટ લેટ અસ રિફ્રેશ ધ પ્રોડક્શન design. Then what is product design? What product design, that means product design describes the process. એ એવો પ્રોસેસ છે જેના દ્વારા અથવા તો જેના થકી ઇમેજિનિંગ જે છે, ક્રિએટિંગ છે, એ પ્રોડક્ટનું થઈ શકે છે. એવું પ્રોડક્ટનું તૈયારી કરવી અથવા એવી પ્રોડક્ટ તૈયાર કરવી કે જેના દ્વારા પછી તમે એન્ડ યુઝર્સના જે પણ પ્રોબ્લેમ્સ હતા, જે પણ એક્સપેક્ટેશન્સ હતા, એ that can be addressed and specific needs of the customers can be fulfilled. તો કોઈ પણ કસ્ટમરની કોઈ સ્પેસિફિક નીડ હોય એને ફૂલફિલ કરવા માટે ઘણી વખત નવું પ્રોડક્ટની ડિઝાઇન કરવી પડે, અથવા તો જે એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ હોય એને રીડિઝાઇન કરવું પડે. તો આ જે સ્ટેજ છે, એ આ જે વર્ક છે, એને પ્રોડક્ટ ડિઝાઇન કહેવાય. રાઈટ. સો વી હેડ સીન ફ્યુ ઓફ ધ એસ્પેક્ટ્સ રિલેટેડ ટુ ઇટ. અને પ્રોડક્શન ડિઝાઇન એ એક એવો પ્રોસેસ છે કે જેમાં પ્રોડક્ટ ડિઝાઇન કરવું છે તો પ્રોડક્શન ડિઝાઇન કરવું પડે, કે કઈ રીતે, કઈ પદ્ધતિથી આપણે એને પ્રોડ્યુસેબલ બનાવી શકશું, હાઉ વી કેન મેક ઇટ એકચ્યુઅલી પ્રોડક્ટને કઈ રીતે આપણે ફોર્મ આપી શકશું. રાઈટ. વિથ ધ કન્સર્ન ઓફ હેવિંગ ધ લો મેન્યુફેક્ચરિંગ કોસ્ટ પણ ઘટે, અને એટ ધ સેમ ટાઈમ જે પ્રોડક્ટનું પર્પઝ છે, કે જે પ્રોડક્ટ જેના માટે તૈયાર કરો છો એ પર્પઝ પણ સોલ્વ થાય. તો એ જે ડિઝાઇનિંગ છે, એ જે એરિયા ઓફ મેકિંગ ધ ફ્રેમવર્ક છે, દેટ ઇઝ નોન એઝ ધી પ્રોડક્શન ડિઝાઇન. રાઈટ. વી હેવ ઓલરેડી discussed with the objectives of product design and importance of the product design also, why it is important to have the product design. Today we will be discussing with the factors affecting. હવે કોઈ પણ પ્રોડક્ટને ડિઝાઇન કરવું છે તો એવા કેટલાય પરિબળ છે જેનું ધ્યાન રાખવું પડે, અને એ પરિબળને ધ્યાનમાં લઈને those determinants are to be taken up, those factors are to be studied, and then we can work out with the proper product design. અને એ પ્રોડક્ટ ડિઝાઇન તમે ઇમેજિન કરી લીધી, પણ એને એક પ્રોસેસમાં મૂકવી પડે. તો એ જે પ્રોસેસમાં મૂકીએ છીએ એ પ્રોડક્ટ ડિઝાઇનને, કે એને સારામાં સારી રીતે તૈયાર કરી શકાય with the minimum cost, using the resources properly, and at the end producing such kind of product which are best for the customers, અથવા તો કસ્ટમર્સની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે તૈયાર કરીએ છીએ, તો એને પ્રોડક્શન ડિઝાઇન કહેવાય. બરાબર. તો ઇટ્સ એન કોન્શિયસ એફર્ટ. એ કેવી છે, સભાનતાપૂર્વક એ એફર્ટ મૂકવામાં આવી છે કે તમારે જે પ્રોડક્ટ તમે ઇમેજિન કરેલું છે, અથવા જે પ્રોડક્ટને આપણે એક ફોર્મ આપેલું છે, એ વર્ચ્યુઅલ પ્રોડક્ટનું ફોર્મ છે, એને આપણે ફિઝિકલ પ્રોડક્ટમાં કે એની જે ઇન્ટેન્જિબલ સર્વિસીસમાં છે એમાં ફેરવવું. તો દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ production design. So while taking up with product designing, there are so many factors. કેટલાય ફેક્ટર્સ છે જેને ધ્યાનમાં રાખવા પડે. Now it depends upon the organization and its management policy to see that how these factors, or કયા એવા પરિબળ છે જે વધારે કદાચ અફેક્ટ કરતા હોય, અને અમુક ફેક્ટર્સ એવા હોય કે જે કદાચ એટલું બધું અફેક્ટ અથવા તો એટલી બધી અસર મૂકતા ન હોય. બટ ઇન શોર્ટ we have to study these factors quite in detail. Right. The very first factor, as you can see it here on the screen, that is cost. What is this cost? Cost એટલે ખર્ચ. Right. So one of the major factors that affect the product design is the cost of production. કોસ્ટ ઓફ પ્રોડક્શન એટલે ઉત્પાદન કરવાનો ખર્ચ. રાઈટ. એમાં કેટલી ટાઈપની કોસ્ટ આવે? મે બી મટીરિયલ કોસ્ટ આવે, લેબર કોસ્ટ આવે, મશીન કોસ્ટ આવે, પાવર આવે, વગેરે વગેરે. નાઉ ધીઝ ઇન ટર્ન અફેક્ટ્સ ધ પ્રાઇસિંગ સ્ટ્રેટેજી. મોર ધ રિસોર્સિસ, right, more will be the cost incurred, and if the cost incurred is more, ખર્ચો વધારે થવાનો છે, તો સીધી એની અસર ક્યાં આવશે?
પ્રાઇઝિંગ ધ પ્રોડક્ટ ઉપર, રાઈટ. પ્રાઇઝિંગ ધ પ્રોડક્ટ દેટ મીન્સ જો ખર્ચો વધારે થાય એને બનાવવાનો તો ડેફિનેટલી પ્રાઇસ છે એ પણ વધવાની છે, રાઈટ, વિચ નીડ્સ ટુ બી ઇન ધ લાઇન વિથ વોટ ધ કસ્ટમર ઇઝ પ્રિપેર્ડ ટુ પે ફોર ઇટ. પણ આપણે રેન્ડમલી કોઈ પ્રાઇસ વધારી શકતા નથી. ખર્ચો વધારે લાગ્યો એટલે પ્રાઇસ વધારે મૂકી દીધી, પણ ખરેખર એ પણ ચેક કરવું પડે છે કે વેધર વોટ એવર ધ પ્રાઇઝડ પ્રોડક્ટ ઇઝ ઇન ધ માર્કેટ, વેધર ધ કસ્ટમર્સ આર રેડી ટુ બાય ધ પ્રોડક્ટ એટ દેટ પર્ટિક્યુલર કોસ્ટ ઓર નોટ, દેટ પર્ટિક્યુલર પ્રાઇસ ઓર નોટ. અને જો એની તૈયારી નહીં હોય, બિકોઝ અલ્ટિમેટલી નો મેન્યુફેક્ચરર પ્રોડ્યુસીસ ફોર હિમસેલ્ફ, હી પ્રોડ્યુસીસ ફોર ધ કસ્ટમર્સ. અને જો કસ્ટમર્સ જ તૈયાર ન હોય, રાઈટ, ઇફ ધ બાયર્સ આર નોટ રેડી to buy the product at certain price, then it is useless. તો એટલા માટે કોસ્ટ છે એને ખૂબ ધ્યાનથી સ્ટડી કરવી પડે, and then the product may be designed. So that becomes the foremost factor. Next comes up is ergonomics, right. Ergonomics means is kind of study. Generally ergonomics no ઉપયોગ it is the say the ability of the people to get connected with the work culture, બરાબર. તો એને ergonomics કહેવાય. અહીંયા કયા સેન્સમાં લીધું છે કે the product needs to be user friendly. તમે એવું કોઈ પ્રોડક્ટ નથી બનાવી શકવાના કે જે યુઝર ફ્રેન્ડલી ન હોય, અથવા તો એ અફોર્ડેબલ ન હોય, એ કન્વિનિયન્ટ ન હોય ફંક્શન્સ કરતી વખતે. નહીં તો એ વસ્તુ પછી જે લોકો માટે બને છે એ લોકો સાથે મેચ થશે નહીં. સો યુઝિંગ ergonomic measurements એટલે જુદા જુદા મેઝરમેન્ટ્સ માપદંડનો ઉપયોગ કરી અને માઇનર અને મેજર changes can be brought up into the product design so as to meet the essential requirements of the customers. એટલે essential requirements જે છે કસ્ટમર્સની એને મેચઅપ કરવા માટે પછી પ્રોડક્ટની ડિઝાઇન છે એમાં માઇનર અને મેજર ચેન્જીસ ergonomic સ્ટડી કરીને કે how it will be accepted, right, how it can be made user friendly, કેવી રીતે એને અફોર્ડેબલ અને કન્વિનિયન્ટ બનાવી શકાય ફંક્શનિંગ વખતે, વગેરે વગેરે વસ્તુઓનું ધ્યાન રાખી, and then the maybe then this product can be designed. The third important factor that comes up is material, right, whether the requisite materials are available or not. જે કોઈ પણ પ્રોડક્ટ ફિઝિકલ પ્રોડક્ટ બનતું હોય તો મટીરિયલ ઇઝ ધ મેઇન ઇન્ગ્રેડિયન્ટ, રાઇટ. તો વેધર દે આર અવેલેબલ ઇઝીલી ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ કન્સિડરેશન ઇન ધ પ્રોડક્ટ ડિઝાઇન, રાઇટ. ઇન એડિશન to an eye to be kept on the new development in the materials and the technology as well. That means તમારે એક નજર તમારી મટીરિયલ્સ ઉપર અને એની રિક્વિઝિશન, દેટ મીન્સ એ કેવી રીતે મળશે, ક્યાંથી મળશે, વેધર ઇટ ઇઝ ઇઝીલી અવેલેબલ ઓર નોટ, એ રાખવું પડે. અને ઓન ધ અધર હેન્ડ એ જોવું પડે કે મટીરિયલમાં કોઈ નવું ડેવલપમેન્ટ થયું છે અથવા તો નવી ટેકનોલોજી આવી છે વગેરે વગેરે ઉપર એક દ્રષ્ટિ રાખી, and then the decision related to product can be taken up. The next important point comes up is customer requirement, right. Next, an important factor, as I told you earlier also, કે no manufacturer produces for himself. એ ક્યારેય પોતાના માટે નથી પ્રોડ્યુસ કરતો, એ હંમેશા કસ્ટમર માટે પ્રોડ્યુસ કરે છે. So one of the major and obvious influence on the design is of the product is the customer and their requirement. કસ્ટમરને શું જોઈએ છે? Ultimately customer is the king, right. In today's world customer is the king. So whatever customer asks for, એ જ વસ્તુ તમે આપી શકવાના છો. એનાથી તમે ન ઓછું ન વધારે, પણ વોટ એવર ધ રિક્વાયરમેન્ટ ઓફ ધ કસ્ટમર ઇઝ, અકોર્ડિંગલી યુ વિલ હેવ ટુ મેન્યુફેક્ચર. સો ઇટ ઇઝ વાઇટલ ટુ કેપ્ચર ધ કસ્ટમર્સ ફીડબેક on any of the prototypes as well as during the planning and conceptual stages also. That means તમારે એ અમુક samples તૈયાર કરીને whether it is accepted, whether it can be accepted by the customers or not, એ ખાસ જોવું પડે. Only then you can bring up the product according to their own what do we say is their own expectations. એટલે કસ્ટમરની રિક્વાયરમેન્ટ કઈ પ્રકારની છે એ પ્લાનિંગ ટાઈમે એના કન્સેપ્ચ્યુઅલ સ્ટેજ ઉપર પણ એને કરવું પડે. ઇવન અ ટેકનોલોજી એન્ડ ટેકનોલોજીકલી એડવાન્સ્ડ એન્ડ એક્સાઇટિંગ ફીચર્સ મે નીડ ટુ બી રિમૂવ્ડ, and if it causes kind of dislike or negative feelings, right. એવું બને કે જે ફિલિંગ્સ છે એ નેગેટિવિટી અથવા તો જે પ્રોડક્ટ છે એના તમે ફીચર હોય, અમુક ટેકનોલોજી વાપરી છે, that may not be liked by the customers, અથવા તો it creates a kind of negative feeling on the part of the customers and they are not ready to buy the product, then that has to be checked, that has to be removed, right. So that is to be done by the at the time of designing the product. Next comes up is company identity. Company identity એટલે the company's identity is a point of pride and as a matter of course
right? That means a product's very design or color schemes and features may be determined by these identity. અમુક પ્રોડક્ટનું અમુક કંપનીનું નામ આવતા આપણને ખબર હોય કે આ પ્રોડક્ટ આ જ પ્રકારનું હશે, એનો લોગો છે, એનું જે ફીચર છે, એનું અમુક જે પોતાની મેનેજરિયલ પોલિસીસ છે, એનાથી કંપની એની આઈડેન્ટિટી ક્રિએટ કરતી, એનું એક આખું અસ્તિત્વ બનાવતી હોય, રાઈટ? સો ધ લોગો may need to be featured or in the specific manner or maybe the subtle manner. That means ઘણી વખત લોગો દ્વારા તમે એ ફીચરને હાઇલાઇટ કરી શકો છો, અને કંપની આઈડેન્ટિટી may need to be built into the design. એટલે ડિઝાઇન આ કંપનીની છે કે આ પ્રોડક્ટ આ કંપનીનું છે એવું ઘણી વખત તમારે રિવીલ પણ કરવું પડે, રાઈટ? સો દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ ધી કંપની આઈડેન્ટિટી ટુ બી ટેકન કેર ઓફ while designing the product. The sixth comes up is aesthetics. That means product કઈ પ્રકારનું લાગે છે, how it looks stylish in certain shape. This form may be end up determining the technology that is built into the product. This may be in turn also affects the manufacturing process that needs to be followed, right? કઈ રીતે પ્રોડક્ટ બનેલું છે, how it looks, એના ઉપર અને એનો મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ એ પ્રમાણે આપણે સેટ કરવો પડે, and then the changes may be required, right? Next area that comes up is known as fashion. Naturally the current trends, the fashion may also affect the certain products and its design. તમે કાંઈ ઓબ્સોલેટ જે અત્યારે ટ્રેન્ડમાં નથી એ વસ્તુ તમે મૂકીને કસ્ટમર્સને એના માટે તૈયાર કરી શકશો નહીં. સો કસ્ટમર્સ will want the most updated options and these needs to be considered during the product design. એટલે તમે જે પ્રોડક્ટ પ્લાન કરતા હો અને કસ્ટમર્સના મગજમાં જે પ્રોડક્ટ હોય they may differ, right? તો કરંટ જે ફેશન છે, જે ટ્રેન્ડ છે, એને ધ્યાનમાં રાખીને જ કસ્ટમર્સ માટેનું પ્રોડક્ટ ડિઝાઇન કરવામાં આવવું જોઈએ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ કલ્ચર. See, if a product is for a certain market with its own individual culture, this needs to be kept in mind during the product design. A product acceptable in one culture may end up being not acceptable or disliked by the another one, right? It is very common કે કોઈ એક કલ્ચરમાં એક પ્રોડક્ટ સી બધા પ્રોડક્ટ બધા માટે ન બનેલા હોય. All products are not for all markets or all customers, and at that time તમે કયા કલ્ચરને, કયા માર્કેટ સેગમેન્ટને, કયા એવા એરિયાને, કયા એવા કસ્ટમર્સને તમે ફોકસ કરીને પ્રોડક્ટ તૈયાર કરો છો એ બહુ જ અગત્યનું છે. કારણ કે એક કલ્ચરમાં કદાચ એક કલ્ચરથી બિલોંગ કરતા કસ્ટમર્સ હોય, એને તમારું પ્રોડક્ટ સુટેબલ કરતું હોય અથવા લાગતું હોય, પણ ધી અધર સેટ ઓફ કસ્ટમર્સ may not be fine with it or may not be accepting your product because of their cultural values. Then at that time your product will not turn out to be good. That is why જે પ્રોડક્ટ ડિઝાઇન કરીએ છીએ ત્યારે બધી જ વસ્તુને ધ્યાનમાં રાખી, and in short we should take up the decision related to product design, right? Next comes up is functions. So how many problems is the પ્રોડક્ટ ટ્રાઇંગ ટુ સોલ્વ? દેટ મીન્સ એ કામ કેવી રીતે કરશે, કારણ કે અલ્ટિમેટલી એના ફંક્શનાલિટીના આધારે જ કસ્ટમર્સ એને વાપરવાનું છે અથવા તૈયાર થવાનું છે લેવા માટે. સો ઇફ ધ ફંક્શન્સ આર નોટ ટ્રાઇંગ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ્સ ઓર પ્રોડક્ટ ઇઝ નોટ ટ્રાઇંગ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ, દેન વોટ ઇઝ ધ ગુડ યુઝ ઓફ બાઇંગ ઇટ? તો પછી તમારે પ્રોડક્ટને ખરીદવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. દેટ ઇઝ વાય ધ નંબર ઓફ યુઝીસ એન્ડ ધ ફંક્શન્સ અ પ્રોડક્ટ વિલ ડેફિનેટલી હેવ ધ ઇમ્પેક્ટ ઓન ઇટ્સ ડિઝાઇન. એ તમારે કઈ પ્રકારના ફંક્શન્સ કરાવડાવવા છે પ્રોડક્ટ પાસેથી, અથવા તો પ્રોડક્ટે કયા ફંક્શન કરવાની જરૂર છે એ વસ્તુને ધ્યાનમાં રાખીને પછી એનું ડિઝાઇનિંગ થવું જોઈએ, રાઈટ? નેક્સ્ટ કમ્સ અપ ઇઝ એન્વાયરમેન્ટ. અનધર કન્સિડરેશન ટુ ધ પ્રોડક્ટ ઇઝ the environment, right? Environment means what? It is what kind of consideration in which the product design has its own impact. Like the average customer these days may be more discerning and concerned about the environment than before. પહેલા કરતાં હવે આપણે environment related ઘણા બધા કોન્શિયસ થઈ ગયા છે, right? Things to consider here may include like કઈ ટાઈપનું મટીરિયલ વપરાણું છે, રિસાયકલેબલ મટીરિયલ છે કે નહીં, પ્રોડક્ટ ડિસ્પોઝ કરીએ તો કોઈ એન્વાયરમેન્ટને નુકસાન નથી થતું કે નહીં, એનું પેકેજિંગ એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી છે કે નહીં, એનો યુસેજ એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી છે કે નહીં, જ્યારે ડિસ્પોઝ કરીએ વેસ્ટ ક્રિએટ થાય છે તો એન્વાયરમેન્ટને, પર્યાવરણને નુકસાન નથી પહોંચાડતું ને? આ બધી જ વસ્તુનું કન્સર્ન હવે કસ્ટમર્સના મગજમાં હોય છે, એન્ડ દેટ ઇઝ વાય ધ એન્વાયરમેન્ટ કન્સર્ન ઇઝ ઓલ્સો ટુ બી કેપ્ટ ઇન માઇન્ડ while designing the product, right? Next and the 11th comes up is packaging.
રાઈટ. સો એટ્રેક્ટિવ પેકેજિંગ ઓલવેઝ એનહાન્સિસ ધ સેલ્સ. આપણને ખબર છે કે पैकिंग जो दिखता है वो बिकता है, राइट. वॉट एवर द पैकेजिंग यू आर डूइंग इट एंड इफ इट इज़ अट्रैक्टिव इनफ then it will increase the sales. So packaging to the customer may be very very important, right. Especially in the case of durable products અને નોન ડ્યુરેબલ પ્રોડક્ટ્સમાં બધી વસ્તુમાં તમારે પેકેજિંગ છે એ કન્સર્નને ધ્યાનમાં રાખીને કે હાઉ ઇટ વિલ હેલ્પ ટુ એન્હાન્સ યોર સેલ્સ. પેકેજિંગ કરવું પડશે અને કઈ પ્રકારનું પ્રોડક્ટ પેકેજિંગ ડિમાન્ડ કરશે એ વસ્તુને ધ્યાનમાં રાખી અને ધ પ્રોડક્ટ ઇઝ ટુ બી ડિઝાઇન. In short, these are the collectively 11 such factors which we have considered. But yes, any relativity છે. કોઈ પણ પ્રોડક્ટના આટલા જ ફેક્ટર્સ હોઈ શકે એવું જરૂરી નથી. રિલેટિવ બીજા પર ઘણા બધા ફેક્ટર્સ, ઘણા બધા પરિબળો હોય જેને ધ્યાનમાં એટ લાસ્ટ દેન રાખવા પડે, રાઈટ. પણ એ બધા જ પરિબળોને ધ્યાનમાં રાખી, બધા જ ફેક્ટર્સ અફેક્ટિંગને ધ્યાનમાં રાખી અને પ્રોડક્ટનું પછી ડિઝાઇનિંગ થાય છે, રાઈટ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ફંક્શન્સ ઓફ પ્રોડક્ટ ડિઝાઇનિંગ. પ્રોડક્ટ ડિઝાઇનિંગના કામ શું, કાર્ય શું, સ્કોપ શું, ફંક્શન્સ શું. નંબર 1, સૌથી ઇમ્પોર્ટન્ટ, ટ્રાન્સલેટિંગ કસ્ટમર નીડ્સ એન્ડ વોન્ટ્સ ઇન્ટુ પ્રોડક્ટ એન્ડ સર્વિસ રિક્વાયરમેન્ટ. દેટ મીન્સ જે પણ પ્રોડક્ટ આપણી ઇમેજિનેશનમાં હોય પણ કસ્ટમરની ડિમાન્ડ છે કે કસ્ટમરની જે વોન્ટ છે એને મેચ નથી કરતું તો અલ્ટિમેટલી પ્રોડક્ટ હેઝ ગોટ નો વેલ્યુ, સર્વિસીસ હેઝ ગોટ નો વેલ્યુ. સો યુ હેવ ટુ, વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ ફંક્શન ઇઝ ટ્રાન્સલેટિંગ. કસ્ટમર નીડ્સને એક્ઝેક્ટલી પ્રોડક્ટમાં ટ્રાન્સલેટ કરવું અને માર્કેટિંગ દ્વારા એ વસ્તુને પ્રોડક્ટને સે કસ્ટમર સુધી પહોંચાડવી. દેટ ઇઝ વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ ફંક્શન ઓફ પ્રોડક્ટ ડિઝાઇનિંગ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ઇમ્પ્રુવિંગ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ્સ. જે પણ પ્રોડક્ટ અત્યારે છે એમાં કેટલા ઇમ્પ્રુવમેન્ટ્સ થઈ શકે એ વસ્તુને પણ એક કામ છે પ્રોડક્ટ ડિઝાઇનિંગનું. થર્ડ વન ઇઝ ડેવલપિંગ ન્યૂ પ્રોડક્ટ. જરૂર પડે આખું જ સદંતર નવું પ્રોડક્ટ લાવવું પડે, એનું માર્કેટિંગ કરવું પડે, પ્રોડક્ટ ડિઝાઇન અને પ્રોડક્શન ઉપર ધ્યાન દેવું પડે અને જે રિક્વાયરમેન્ટ છે કસ્ટમર્સની એને ધ્યાનમાં રાખીને વેધર because the existing product is not providing sufficient facilities to the customers, they have to be redesigned અને યા તો પછી તમારું આખું ન્યૂ પ્રોડક્ટ જ ડેવલપ કરીને માર્કેટમાં મૂકવાનું કામ પણ પ્રોડક્ટ ડિઝાઇનિંગનું છે. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ ફોર્મ્યુલેટિંગ કોસ્ટ ટાર્ગેટ્સ. કોસ્ટ પ્લેઝ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. હમણાં જ આપણે એની વાત કરી છે. એટલે આપણે કોસ્ટ ટાર્ગેટ્સ નક્કી કરી અને પછી પ્રોડક્ટ ડિઝાઇન કરી શકાય છે. કારણ કે ઇમેજિનેશનમાં તો ઘણી બધી વસ્તુઓ હોય પણ એની ફિઝિબિલિટી, કોસ્ટ ફિઝિબિલિટી કેવી છે, ખરેખર આપણને એની કોસ્ટ એટલી પોસાશે કે નહીં, વેધર ધ કોસ્ટ ઇઝ અફોર્ડેબલ ઓર નોટ, દેટ ઇઝ ટુ બી ટેકન કેર ઓફ. જુદા જુદા કોસ્ટ ટાર્ગેટ્સ છે એને આપણે મેચઅપ કરી શકશું કે નહીં, that is also the function that is to be studied. એ સ્કોપ છે, એરિયા ઓફ એક્ટિવિટી છે પ્રોડક્ટ ડિઝાઇનિંગની. ફિફ્થ વન કમ્સ અપ ઇઝ ફોર્મ્યુલેટિંગ ક્વોલિટી ગોલ્સ. ક્વોલિટી ગોલ્સ એટલે ધ પ્રોડક્ટ ઇઝ ટુ બી મેડ ક્વોલિટેટિવ, રાઈટ. ખાલી તમે પ્રોડક્ટ આપીને કસ્ટમર્સનું સેટિસ્ફેક્શન નહીં જીતી શકો. ક્વોલિટેટિવ પ્રોડક્ટ, ડ્યુરેબલ પ્રોડક્ટ આપો તો જ વ્યક્તિ લાંબા સમય સુધી પ્રોડક્ટનો ઉપયોગ કરી શકવાનો છે. સો કઈ પ્રકારની ક્વોલિટી એશ્યોરન્સના સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરવા, કઈ રીતે ક્વોલિટેટિવ પ્રોડક્ટ બનાવવું, ગુણવત્તાવાળું પ્રોડક્ટ બનાવવું, એ પણ એક એરિયા ઓફ ફંક્શન છે ફોર ધ પ્રોડક્ટ ડિઝાઇનિંગ. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ કન્સ્ટ્રક્ટિંગ એન્ડ ટેસ્ટિંગ ધ પ્રોટોટાઇપ્સ. દેટ મીન્સ જે પણ આપણે પ્રોડક્ટ તૈયાર કરીએ છીએ તો એની જે પ્રોટોટાઇપ બનાવીએ, એના સેમ્પલ્સ બનાવીએ, એનું ટેસ્ટિંગ થવું જોઈએ. દેન એન્ડ દેન ઇટ શુડ બી કમર્શિયલાઇઝડ. કારણ કે તમે સીધું પ્રોડક્ટને માર્કેટમાં મૂકી દેશો બલ્કમાં તો ઇટ મે સો હેપન કે પછી ખબર પડે કે આ પ્રોડક્ટમાં આ ચેન્જીસ કરવાની જરૂર હતી પણ નથી થઈ શક્યા, અથવા તો બિકોઝ વી હેવન ટેકન અપ વિથ ધ ફીડબેક્સ ઓફ ધ કસ્ટમર્સ હુ આર ગોઈંગ ટુ યુઝ ઇટ. તો એ પ્રોટોટાઇપને પહેલાં માર્કેટમાં મૂકીને એટલે જ ઘણી બધી જગ્યાએ વી હેવ ઓલવેઝ સીન દેટ સેમ્પલ્સ આર બિંગ samples are being distributed, right. On the basis of those free samples અને એના ફીડબેકના આધારે પછી અમુક જ માર્કેટમાં અમુક જ સેમ્પલ દ્વારા એ વસ્તુનું ફીડબેક લેવામાં આવે એન્ડ વેધર ધ પ્રોડક્ટ વિલ રન ઇન ધ માર્કેટ ફોર અ લોંગ રન પીરિયડ ઓફ ટાઈમ ઓર નોટ એ નક્કી થાય છે. અને જો કાંઈ ચેન્જીસ કરવા હોય તો આ પ્રોટોટાઇપ ટેસ્ટિંગ થતું હોય ત્યારે જ એના ફીડબેક લઈને જો એ કરવામાં આવે તો ઇટ વિલ નોટ પ્રૂવ ટુ બી કોસ્ટલી અને એ બહુ લોજિકલ ડિસિઝન છે ઓન ધ પાર્ટ ઓફ મેનેજમેન્ટ, રાઈટ. સો
the constructing and the testing of the prototype is also one of the function, right? એટલે એ માર્કેટિંગ રિલેટેડ છે, પ્રોડક્શન રિલેટેડ છે. એટલે માર્કેટિંગ માં અથવા તો પ્રોડક્ટને માર્કેટિંગ સાઇડથી કોઈ પણ ડિફેક્ટ છે તો એ રેક્ટિફાઈ થઈ શકે, અથવા તો પ્રોડક્શનમાં કાંઈ ચેન્જીસ લાવવાની જરૂર છે તો એ પણ પ્રોટોટાઇપ ટેસ્ટિંગથી આપણે નક્કી કરી શકીએ છીએ. સો દેટ ઇઝ વાય ઇટ ઇઝ કન્સિડર્ડ ટુ બી વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ ફંક્શન. નેક્સ્ટ એન્ડ ધ લાસ્ટ વન કમ્સ અપ ઇઝ ઇટ હેલ્પ્સ ડોક્યુમેન્ટ ધ પ્રોડક્ટ સિસ્ટમેટિકલી. કારણ કે તમે પ્રોડક્ટ ડિઝાઇન કરો છો, તમે એને એકચ્યુઅલી એને એક ફોર્મ આપો છો, તો યુ કેન ડોક્યુમેન્ટ ઇટ પ્રોપરલી. તમે એને આખી તમારી સૂચિમાં તૈયાર કરી રાખી શકો છો, એ પ્રોડક્ટને સિસ્ટમેટિકલી મેન્ટેન કરી રાખી શકો છો ભવિષ્ય માટે, પ્રેઝન્ટ માટે ઓલ્સો, એન્ડ ફોર ધ ફ્યુચર ઓલ્સો. સો વેન એવર ધ ચેન્જીસ આર રિક્વાયર્ડ યુ કેન બ્રિંગ અપ ધોઝ ડોક્યુમેન્ટેશન, યુ કેન મેક ધ ચેન્જીસ અકોર્ડિંગલી, અને પછી જો એને ફિઝિકલ ફોર્મમાં તમારે મૂકવાનું થાય તો તમે એને સારી રીતે વર્કઆઉટ કરી શકો છો, રાઈટ? સો હિયર વી હેવ ડિસ્કસ્ડ અબાઉટ ધ 7 important functions that are being taken up or are such kind of activities or scope which is a part of product designing, right? So in today's session what we have done is we have checked out with different factors that affects the product design. We have also seen with whatever the say kind of functions that are performed by product design, and already in the previous sessions we have checked out with the meaning, the objectives and the importance of why the product designing should be done. So here we are ending up with this part 3 of this unit, that is unit number 1, operations management and production design, and this is the part 6, right? I request all of you all to go through all these 6 parts properly, maintain the notes for the same, and here we are ending up with unit number 1. એટલે યુનિટ નંબર 1નું તમારા 6 લેક્ચર્સનું આઉટકમ છે એ તમારું પોઈન્ટ વાઇઝ સમરી બુકમાં તમારું હાજર હોવી જોઈએ, કારણ કે દેટ વિલ અલાવ યુ આ પર્ટિક્યુલર ચેપ્ટરની અથવા આ પર્ટિક્યુલર સબ્જેક્ટની આપણી પાસે કોઈ સબ્જેક્ટિવ ટેક્સ્ટ છે નહીં. એટલે જે પણ તમને હું પ્રોવાઈડ કરીશ મટીરિયલ, કે તમને અહીંયાથી કોલેજમાંથી જે પણ પ્રોવાઈડ કરવામાં આવશે એ જ તમારો બેઝ રહેશે, રાઈટ? સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ રિલાય ઓન વિડીયો લેક્ચર્સ. એટલે વિડીયો લેક્ચર્સમાં જે પણ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન શેર કરેલા છે, કે તમને પીડીએફ શેર કરેલી છે, કે એના દ્વારા તમને જે વિડીયો લેક્ચર્સ લેવામાં આવ્યા છે, દેટ વિલ ઓનલી બી ધ બેઝ ફોર ધ સ્ટડી. એટલા માટે તમારી પાસે આની વિગત બરાબર મેન્ટેન્ડ હોવી ખૂબ જ જરૂરી છે. હિયર વી આર એન્ડિંગ, એઝ આઈ ટોલ્ડ યુ, વિથ યુનિટ નંબર 1, that is all about the production and operations management, and it is about the product design, right, or production design, right? So when we meet next, we shall be starting with the fresh new chapter. Till we meet next, it's a goodbye from my side. Thank you, take care.